તેની ધરપકડની વાતોથી માંડીને આગળ શું શું કાર્યવાહી થશે એ અંગે તર્ક વિતર્કો સૌના દિલ અને દિમાગમાં ચાલી રહ્યા છે. પોતાની પુત્રી સમાન પુત્રીની ખાસ મિત્ર એવી મહિલા પત્રકારનું યૌન શોષણ કરવાના કેસમાં ખાપ પંચાયતની જેમ તહલકાની ઓફિસ મેનેજમેન્ટનું વર્તન કરવામાં આવ્યું છે, જે રીતે વર્તી છે એ જોતા સમાજ પણ ચોંકી ઉઠ્યો છે. અને જે રીતે હમણાં જ ગઈકાલે આ ચર્ચામાં ભાગ લેતી વખતે શોભિતજીએ શોભિત પંત જે પોતે મીડિયા પ્રોફેશનલ છે એમને વાત કરી હતી કે કેટલા કિસ્સા આ પ્રકારના બહાર આવતા હોય છે. બહુ જ ઓછા લોકો હિંમતપૂર્વક બહાર આવીને પોતે FIR નોંધાવવા સુધી હિંમત બતાવી શકતા હોય છે અને ફરિયાદો નોંધાયા પછી પણ ન્યાય મળતા કેટલો સમય લાગતો હોય છે એ પણ એક ચર્ચાનો વિષય છે. અને આજે ચર્ચા આગળ ધપાવીશું. ફરી એક વખત લોકમંચના કાર્યક્રમમાં આપણી સમક્ષ ઉપસ્થિત છે રુજાન ખંભાતાજી, જેઓ વુમન એન્ટરપ્રિન્યોર છે, અને તેમની સાથે ઉપસ્થિત છે શોભિત પંજી, મીડિયા પ્રોફેશનલ. શોભિતજી અને રુજાનજી, ફરીથી આપણે ગઈકાલની જે ચર્ચા અધૂરી રહી, જાતીય શોષણના સમાજમાં વધતા જતા કિસ્સાઓ જે રીતે મીડિયા ઉજાગર કરી રહી છે અને એને પરિણામલક્ષી બનાવવા માટે કોઈ જેન્ડર વર્સિસ જેન્ડર કોઈ જાતની આ પ્રકારની કોઈ એ હોવાના બદલે સમાજે સંવેદના સંયુક્તપણે બતાવવાની જરૂર છે અને આ પ્રકારના કિસ્સા કઈ રીતે અટકાવી શકાય એની ચર્ચા આજે આગળ ધપાવીશું. ગઈકાલે શોભિતજીએ જે વાત કરી હતી કે કેટલા કિસ્સાઓમાં કેટલાય દુનિયાના લગભગ 37 જેટલા દેશોમાં પુરુષ પણ પોતાનું જાતીય શોષણ કે પોતાની જાતીય સતામણી થઈ રહી છે એવું એ જાતની કાર્યવાહી કરી શકે એવી જોગવાઈઓ કાયદામાં છે, પરંતુ આપણા ત્યાં થોડુંક વન વે છે, માત્ર મહિલાઓ જ આ પ્રકારની કાર્યવાહી કરી શકે છે અને પુરુષ બિચારો લાચાર બેબસ બનીને પોતે પોતાની વાત પોતાના દિલમાં દરબાવીને અથવા તો બહુ બહુ તો પોતાના મિત્રો સુધી ફેસબુક ઉપર તો જવાની હિંમત જ નથી, પરંતુ ત્યાં પૂરતી લિમિટેડ રાખી અને પોતે સોસાયા કરતો છે. આવી એક લાગણી સમાજના એક નાનકડા વર્ગમાં પણ છે, એટલે ભલે એક વ્યક્તિના દિલમાં હોય પરંતુ એને ઇગ્નોર ન કરી શકાય એની વાતને સાંભળવી જોઈએ. એક મહિલા હોવા છતાં ભાઈઓની આ વાતને સાથે આપ કેટલા સંમત થશે કે આપે એક ફિલ્મ જોઈ હશે, ફિલ્મ અજનબી, અક્ષય કુમાર કરીના કપૂરની આ ફિલ્મ અને અમરીશ કપૂર પણ હોય છે. આ ફિલ્મની અંદર અક્ષય કુમારનું જે રીતે જાતીય સતામણી થઈ હતી એ કેસમાં આવા પ્રકારના કિસ્સાઓ સમાજમાં બનતા હશે, બહાર નથી આવ્યા, આવ્યા નથી. કદાચ પુરુષને વધારે પોતાની પ્રતિષ્ઠાની કદાચ બીક લાગતી હોય એવું પણ બનતું હોય આ પ્રકારના કિસ્સાઓ. તો ટુ વે કાયદાની જોગવાઈઓ હોવી જોઈએ, પુરુષ પણ પોતાની જાતીય સતામણીની ફરિયાદ કરી શકતો હોવો જોઈએ, કારણ કે જ્યાં મહિલા બોસ હોય કે જ્યાં મહિલાઓ કામ કરતી હોય ત્યાં આ પ્રકારની ઘટનાઓ બનવાની શક્યતાઓ છે, ભલે 1% શક્યતાઓ છે, પણ રુજાનજી આટલી વાત સાથે તો આપ સંમત થતા હશો. સૌથી પહેલા યસ, ધેર આર ટુ સાઇડ્સ ઓફ અ કોઈન, એટલે હું 100% સંમત થઉં છું કે આવી શક્યતાઓ છે કે સેક્સ્યુઅલ હેરાસમેન્ટ એટ વર્કપ્લેસ વુમેનના બદલે મેલનું થઈ શકે, નો ડાઉટ અબાઉટ ધેટ. જરૂર નથી કે વુમેન બોસ કરે, મેલ બોસ બી કરે છે, અને એમાં સેક્સ્યુઅલ હેરાસમેન્ટમાં બીજી બધી ઘણી ચીજો આવે એન્ડ વી કેન ડિસ્કસ દેટ એટ લેન્થ, નોટ એન પ્રોબ્લેમ. બટ ફ્રોમ સોસાયટી પોઈન્ટ ઓફ વ્યૂ, જે હું તમને આજે કહેવા માંગુ છું કે તમને અત્યારે થોડા ટાઈમ પહેલા એક આપણો બરોડાનો કેસ થયો હતો, જેમાં એક બિલ્ડર બરોડાની બેન હતી, એમને આપણા કંઈક IPS ઓફિસર્સ પર એ નાખ્યા, ચાર્જિસ મૂક્યા કે મને મને આમ હેરાન કરીને અંદર ગોધી રાખીને મને કંઈક સ્ટ્રીપ કરાયું ને આમ બધું કરાયું. પણ એ આપણને જ્યારે એ આગળ એની ઇન્કવાયરી થઈ ત્યારે દૂધને પાણીનું પાણી આવી ગયું છે બહાર, એટલે આપણે એમાં મને બિલકુલ ચિંતા નથી, કારણ કે મને જ્યારે ઇન્વેસ્ટિગેશન બરોબર થાય છે ત્યારે હકીકતને સચ્ચાઈ આવે છે. ને આપણે તમારા મારા બધાની આઈ મીન કોમન સેન્સ છે, જનરલ સેન્સ તો કહે છે ને કે જ્યારે કોઈ લેટર છે, તમે જે બહેનોનો બી કેસ કરો છો કે કોઈક બેન અત્યારે જેમને મિસ્ટર ફનીશની વાત કરી કે પહેલા ઇટ વોઝ અ કન્સેક્સ્યુઅલ ને પછી પહેલા બહેનનું નામ મનાવ્યું એટલે એમની પર કેસ થઈ ગયો, તો એ ભાઈને સંભાળો, તો એક્સ્ટ્રા મેરેટલ અફેર કરો. અમે તો નથી કહેતા લોકોને કે તમે જઈને એક્સ્ટ્રા મેરેટલ અફેર કરો, કરો તો પછી ભોગવવું પડે, વેરી ગુડ. તમે ના પાડું છું તો તમે યુ કેન ઓલવેઝ ગો ટુ લો અને યુ કેન ઓલવેઝ ગો ટુ જ્યુડિશિયરી. પણ અહીંયા આપણે વુમેન માટે કેમ કરીએ છીએ? હું કહું છું કેમ નહીં,
કારણ કે વુમેનો બહુ હેરાન થઈ છે, હેરાન થઈ રહી છે, અને હવે એ લોકોને એમ્પાવર કરવાની જરૂર છે, અને એમ્પાવર કરવા માટે આ લોસ છે જેના લીધે એમને હેલ્પ થશે, અને એટલે આપણે એક સારી ઇક્વલ સોસાયટી લાવશું. ના તો સાહેબ, ટેક માય વર્ડ્સ ફોર ઇટ, આપણે જે ઇન્ડિયાને ગ્રોઈંગ ઇકોનોમી કહીએ છીએ, આપણે 50% પોપ્યુલેશન, પ્રેક્ટિકલી 50% પોપ્યુલેશન વુમેન છે. અગર આપણી વુમેન આપણી જોડે કંધાથી કંધા મિલાઈને કામ નહીં કરે તો આપણી કોઈ દિવસ ઇકોનોમી આગળ નહીં આવશે, ને આપણે બેકવર્ડ રિગ્રેશનમાં જઈશું. એટલે ધીસ ઇઝ ફોર ધ સોસાયટી, ધીસ ઇઝ ફોર ધ કન્ટ્રી આપણે આ લોસ કરી રહ્યા છીએ. આ કે પર્સનલ લોસ નથી થઈ રહ્યા.